નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ લતાસ રેસિપીઝમાં। આજે આપણે બનાવીશું મકાઈની ભેળ। મકાઈની ભેળ બનાવવા માટે આપણે એક કઢાઈ લઈશું અને તેમાં મકાઈના બાફેલા દાણા નાખીશું। તેમાં 1 ચમચી માખણ નાખીશું। લીલા મરચાંની પેસ્ટ નાખીશું। તેને મિક્સ કરીશું। તમારે તીખું ખાવું હોય તો તમે વધારે પેસ્ટ પણ નાખી શકો છો। હવે આપણે 2 નંગ કાંદાના સમારેલા ટુકડા નાખીશું। 2 નંગ સમારેલા ટમેટા નાખીશું અને જરૂર મુજબ કાચી કેરીના ટુકડા નાખીશું। તેને હલાવીને મિક્સ કરીશું। હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું। હવે આપણે એક નાના લીંબુનો રસ નાખીશું। થોડા ધાણા નાખીશું। તેને મિક્સ કરીશું। હવે આપણે તેમાં સેવ નાખીશું અને ચીઝ નાખીશું। ચીઝ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો। હવે આપણી મકાઈની ભેળ તૈયાર છે। જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો।